નમસ્તે મિત્રો, કિચન રેસીપી ચેનલમાં તમારું સ્વાગત છે। શું તમારો શ્રીખંડ પણ બજાર જેવો ક્રીમી અને ઘટ નથી બનતો? શું મસ્કો બનાવ્યા પછી પણ તેમાંથી પાણી છૂટ્યા કરે છે? તો આજે આપણે ઘરે મેળવેલા દહીંમાંથી બાળકોની સાથે મોટાઓનો પણ સુપર ફેવરેટ જેલીવાળી ચોકલેટનું શ્રીખંડ બનાવીશું। પણ જો તમારી પાસે સમય ના હોય તો બજારમાંથી તૈયાર દહીં લાવીને પણ આ રેસીપી ટ્રાય કરી શકો છો। આ શ્રીખંડ બનાવવા માટે મેં ઓવનમાં પરફેક્ટ દહીં કેવી રીતે જમાવ્યું તેનો વિડીયો જો તમે ના જોયો હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર આઈ બટનમાં આપી છે। પહેલાં તે વિડીયો જરૂર જોઈ લેજો। તો ચાલો આ ક્રીમી શ્રીખંડ બનાવવાનું ચાલુ કરીએ। શ્રીખંડ માટે મેં ઘરે જ દહીં મેળવ્યું છે। શ્રીખંડનો મસ્કો બનાવવા માટે એક વાસણ પર પાતળું સુતરાઉ કપડું રાખીશું અને તેમાં આ બધું દહીં ચમચા વડે એના આખા ચોસલા રહે ભાંગી ના જાય તે રીતે હળવા હાથે કાઢી લેશું। હવે કપડાની પોટલી વાળી તેને ડીશમાં મૂકી તેની ઉપર 3 થી 4 કલાક માટે વજન મૂકી રાખશું જેથી વધારાનું પાણી નીતરી જાય। મારે ભેજવાળો મસ્કો જોઈએ છે એટલે બધું પાણી નથી નિતારવાની, તેમાં થોડો ભેજ રહેવા દેશું જેથી શ્રીખંડ એકદમ ડ્રાય ના લાગે। તમારે જેટલો ઢીલો કે કોરો શ્રીખંડ બનાવવો હોય તે પ્રમાણે પાણી નિતારવું। મસ્કો થોડો સોફ્ટ રહે એટલું પાણી નીતરી જાય એટલે તેને એક તપેલીમાં કાઢી લેશું। હવે આ મસ્કાની અંદર આપણે સૌથી પહેલાં સ્વાદ અને સુગંધ માટે અધકચરા વાટેલા એલચીના દાણા અને ટેસ્ટ મુજબ દળેલી ખાંડ એટલે કે બુરું ખાંડ ઉમેરી દેશું। હવે તેને ચમચાથી એકદમ સરસ મિક્સ કરી લેશું જેથી આપણું શ્રીખંડ એકદમ સ્મૂથ ને ક્રીમી થઈ જાય। શ્રીખંડ સરસ મિક્સ થઈ જાય એટલે છેલ્લે એમાં ઉમેરીશું બાળકોની ઓલ ટાઈમ ફેવરેટ જેલીવાળી ચોકલેટના નાના ટુકડા। તેને પણ હળવા હાથે શ્રીખંડ સાથે મિક્સ કરી લેશું। જો તમારે આમાં કોઈ ડ્રાય ફ્રૂટ્સ કે ફ્રૂટના ટુકડા નાખવા હોય તો આ સમયે તમે ઉમેરી શકો છો અથવા તો તમારી પસંદગીના ફ્લેવર પ્રમાણે એસેન્સ કે કલર ઉમેરીને પણ તેનો ટેસ્ટ અને લુક બદલી શકો છો। તો તૈયાર છે આપણો એકદમ ક્રીમી અને મોઢામાં પાણી છૂટે તેવો જેલી ચોકલેટ શ્રીખંડ। જો તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઈક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો। જો રેસીપી વિશે તમને કોઈ પણ મૂંઝવણ હોય તો મને નીચે કમેન્ટ જરૂર કરજો અને આવી જ અવનવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ફરી મળીશું એક નવી રેસીપી સાથે।